હવે નજર કરીએ આજના સમાચારો ઉપર. યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ ગાંધીનગર પ્રેરિત જિલ્લા રમતગમત અધિકારીની કચેરી સુરત આયોજિત કરંજ પ્રાથમિક શાળા સંચાલિત કલા મહાકુંભ તથા યુવા ઉત્સવ 2022નું આયોજન કરાયું હતું. કલા મહાકુંભ આયોજનમાં સમગ્ર તાલુકાની 32 શાળાઓ, જેમાં સરકારી પ્રાથમિક શાળાઓ, માધ્યમિક ઉચ્ચતર ગ્રાન્ટેડ શાળાઓના 450થી વધુ બાળકોએ 14 જેટલી વિવિધ ઇવેન્ટમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં કૃષિમંત્રીએ ખાસ ઉપસ્થિત રહી સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારના બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરવા રાજ્ય સરકારે જે પહેલ કરી છે તે ખરા અર્થમાં સફળ નીવડી છે, જેના ભાગરૂપે કલા મહાકુંભ આયોજન કરાયું હતું, જેમાં સ્પર્ધામાં ભાગ લેનાર વિજેતા વિદ્યાર્થીઓ હવે જિલ્લા કક્ષાએ ભાગ લેશે. આજે ઓલપાડ તાલુકાના કળંદ ગામ ખાતે કલા મહાકુંભ 2022ની શરૂઆત આ કળંદ ગામથી થઈ રહી છે, ત્યારે ઓલપાડ તાલુકાના તમામ સ્કૂલો તથા પ્રાઇવેટ સ્કૂલો મળીને લગભગ 450 જેટલા બાળકોએ આ મહાકુંભની અંદર ભાગ લીધો છે. આ વખતે ખેલ મહાકુંભની અંદર પણ લગભગ 2350 જેટલા ઓલપાડ તાલુકાના બાળકોએ ભાગ લીધો છે અને પોતાનું ટેલેન્ટ બતાવ્યું છે. ગુજરાત ક્વિઝ સ્પર્ધાની અંદર પણ ઓલપાડ તાલુકાએ અગ્રેસર રહ્યો છે. આજે આપ જોઈ રહ્યા હતા ખૂબ મોટી સંખ્યાની અંદર આ બધા જ સ્કૂલોના બાળકો આજે અહીંયા પોતાનું કર્તવ્ય અને પોતાનું જે કૃતિ છે એ આજે પ્લેટફોર્મની ઉપર રજૂ કરશે. હું તમામ સ્કૂલના છોકરાઓને આની અંદર સારામાં સારી રીતે એ પોતાનું પરફોર્મન્સ રજૂ કરે અને પોતે પોતાની શાળાનું નામ ગૌરવ કરે એવી શુભેચ્છા પણ સાથે આપું છું. બ્યુરો રિપોર્ટ, આર4યુ ન્યૂઝ, ઓલપાડ.